એનઆરઆઈને ઇન્ડિયાની અંદર પ્રોપર્ટી ખરીદવી હોય તો એની પ્રોસેસ શું હોય? તો એના માટે ગુજરાત સરકારે એક બહુ જ સરસ પાવર ઓફ એટર્નીની જોગવાઈ બહાર પાડેલી છે. પર્સનલી ફિઝિકલી આવ્યા વગર કોઈ પ્રોપર્ટી પરચેસ કરી શકતા હો તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ ડુઈંગ એન ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ફોર બાઇંગ સમથિંગ ઓન મિન્ત્રા ઓર એમેઝોન ઓર કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રાકોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આપણે લાસ્ટ વિડીયોની અંદર રિયલ એસ્ટેટના બેઝિક લોસ અને પ્રોપર્ટી પરચેસ કરવાની લીગલ પ્રોસેસ અને ડોક્યુમેન્ટેશન શું હોય છે એની વાત કરી. જો તમારે આ વિડીયો જોવાનો બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રાકોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. અવનીશભાઈ, પ્રોપર્ટીના લીગલ ફ્રેમવર્કના ડિસ્કશનને આગળ વધારવા માટે આ એપિસોડનો મારો પહેલો સવાલ છે કે એનઆરઆઈને ઇન્ડિયાની અંદર પ્રોપર્ટી ખરીદવી હોય તો એની પ્રોસેસ શું હોય? ઘણી વખત એવું થતું હોય છે કે એનઆરઆઈ ઇન્ડિયા આવે તો બહુ ટૂંકા સમય માટે આવતા હોય છે અને પ્રેક્ટિકલી એમના માટે પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થાય ત્યાં સુધી રોકાવું પોસિબલ નથી હોતું. એમના પર્સનલ કમિટમેન્ટ્સ જે કંઈ બી ત્યાં જે દેશમાં રહેતા હોય એ ફૂલફિલ કરવાના હોય તો થોડા સમયમાં આવે, પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરીને જતા રહે એન્ડ દે કીપ દેટ પ્રોપર્ટી ઓન હોલ્ડ ટિલ ધ ટાઈમ દે કમ બેક ટુ ઇન્ડિયા નેક્સ્ટ ટાઈમ. તો એના માટે ગુજરાત સરકારે એક બહુ જ સરસ પાવર ઓફ એટર્નીની જોગવાઈ બહાર પાડેલી છે. જે જોગવાઈ લગભગ કલમ 33નો પાવર ઓફ એટર્ની કહેવાય. એ કલમ 33નો પાવર ઓફ એટર્નીવાળી જે જોગવાઈ છે એ બહુ વર્ષો જૂની જોગવાઈ છે, પણ એની અંદર થોડા રિફાઇનમેન્ટ્સ અને રિવિઝન્સ કર્યા પછી અરાઉન્ડ કોવિડ ટાઈમ નોટ જસ્ટ ફોર પીપલ હુ કેન નોટ ટ્રાવેલ ટુ ઇન્ડિયા પણ ઓલ્સો ફોર પીપલ હુ આર સ્ટેઇંગ આઉટસાઇડ ઇન્ડિયા એ લોકો માટે પણ નવા નોટિફિકેશન્સ બહાર પાડ્યા છે. એમાં ખાસ કરીને આ પ્રશ્ન પૂરતી વાત કરીએ તો એનઆરઆઈ કોઈ બી પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરે છે ગુજરાતની અંદર તો એ પ્રોપર્ટી એમને લેવા માટે થઈ અને ડોક્યુમેન્ટેશનની અંદર ટાઇટલ વેરીફાઈ કરાવવાના હોય છે, એમને બાનાખત કરવાનું હોય છે અને એના પછી કદાચ એમને લોનની રિક્વાયરમેન્ટ હોય તો લોન પ્રોસેસિંગ થાય છે અને એના પછી એમનો દસ્તાવેજ થાય છે અને દસ્તાવેજ થયા પછી પોઝેશન હેન્ડઓવર થાય છે. તો આ દરેક ડોક્યુમેન્ટ એ લોકો પાવર ઓફ એટર્ની થ્રુ કરી શકે છે. ખાસ કરીને બાનાખત અને દસ્તાવેજની વાત કરીએ તો એના માટે થઈને કોઈ પણ એનઆરઆઈને રૂબરૂ ઇન્ડિયામાં હાજર રહેવું જરૂરી નથી. કલમ 33નો પાવર એવો ડોક્યુમેન્ટ છે કે જે પાવર ઓફ એટર્ની અને જે બાનાખત અને દસ્તાવેજ જેમાં લેનર પાર્ટી તરીકે એનઆરઆઈની સિગ્નેચર્સની જરૂર હોય, ફોટા અને અંગૂઠાની જરૂર હોય એ ડોક્યુમેન્ટ આપણે અહીંયાથી એમને કુરિયર કરી શકીએ છીએ. જ્યાં એમને મળે છે એ જે સ્ટેટ અથવા તો જે સિટીમાં રહે છે ફોરેનમાં ત્યાં એ ડોક્યુમેન્ટમાં એ સહી સિક્કા કરી શકે છે. ત્યાં સહી સિક્કા કર્યા પછી એફિડેવિટ એક કરવાની હોય છે. એફિડેવિટનો ડ્રાફ્ટ પણ અહીંયાથી મોકલવામાં આવે છે. એ એફિડેવિટનો ડ્રાફ્ટ પાવર ઓફ એટર્ની જે મોકલ્યો હોય ડ્રાફ્ટ એ બંનેમાં એ લોકો નોટરી કરાવી અને દસ્તાવેજમાં માત્ર સહી સિક્કા કરી અને દસ્તાવેજની સાથે એફિડેવિટ અને પાવર ઓફ એટર્ની નોટરી થયેલો ડોક્યુમેન્ટ ઇન્ડિયા પરત મોકલે છે. ઓકે, તો સિમ્પલ કુરિયર જ છે. સિમ્પલ કુરિયર પ્રોસેસ છે. જ્યારે એ ડોક્યુમેન્ટ ઇન્ડિયા પરત આપણને મળે છે, નો ડાઉટ દસ્તાવેજ અથવા બાનાખત જેમાં સહી કરતા હોય એ પહેલેથી ઈધર અહીંયાથી આપણે ફ્રેન્કિંગ અથવા તો સ્ટેમ્પ ડ્યુટી ઈ સ્ટેમ્પિંગ મારફતે અથવા તો ઓનલાઈન ગર્વીની વેબસાઇટ ઉપર સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કર્યા પછી મોકલવાનું હોય છે. એટલે જેથી કરીને સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફીના ચલણ ઉપર પણ એમની સહી આવી જાય છે. એ બધું પાછું જ્યારે ઇન્ડિયા આપણને મળે છે ત્યારે એફિડેવિટ અને પાવર ઓફ એટર્ની બે ડોક્યુમેન્ટ એવા છે કે જેના ઉપર તમારે ડેપ્યુટી કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગમાં એના ઓથેન્ટિકેશન કરાવવાના હોય છે કે જે એડજ્યુડિકેશનની પ્રક્રિયા કહેવાય અને ફોરેનમાં સહી થયેલા ડોક્યુમેન્ટ ઉપર તમારે સ્ટેમ્પ ડ્યુટીનું એડજ્યુડિકેશન કરાવવું પડે. એ થયા બાદ પાવર ઓફ એટર્ની જે કલમ 33નો પાવર કહીએ છીએ અમારી સામાન્ય લીગલ લેંગ્વેજમાં એની નોંધણી કરાવવાની હોય છે. એ પાવર ઓફ એટર્ની એવો પાવર છે કે જેની અંદર માત્ર ને માત્ર તમારા વતી દસ્તાવેજ ઓફિસમાં કોઈ રૂબરૂ હાજર રહી શકે એવી વ્યક્તિને પાવર આપો છો. દસ્તાવેજ કે બાનાખતમાં તમારા વતી સહી કરવા માટેનો પાવર નથી આપતા. એ તો ઓલરેડી કુરિયર થ્રુ કરાવડાવેલું છે. એટલે આ કોઈ એવી વસ્તુ છે કે જેના આધારે તમારે રૂબરૂ દસ્તાવેજ ઓફિસમાં હાજર ના રહેવું પડે અને આમ પણ તમે જુઓ તો લેનર પાર્ટી હોય છે એ લોકોને રૂબરૂ દસ્તાવેજમાં સહી કરવા માટેનું મેન્ડેટરી નથી, એ ફરજિયાત નથી, એ મરજિયાત વસ્તુ છે. એટલે કદાચ એમને હાજર ના બી રહેવું હોય, પાવર બી ના આપવો હોય તો એના વગર પણ
આ દસ્તાવેજની નોંધણી થઈ શકે એ જે સિટીમાં, જે દેશમાં, જે સ્ટેટમાં બેઠા હોય ત્યાં બેઠા એ અમદાવાદ કે ગુજરાતની અંદર પ્રોપર્ટી પરચેસ કરી શકે છે. આ બહુ એક સારી પ્રોસેસ છે. આનાથી રિયલ એસ્ટેટમાં એટલે એનઆરઆઈઝને ઇન્વેસ્ટ કરવું છે તો એ બહુ ઇઝીલી કરી શકતા. હા, બિલકુલ. કારણ કે તમે પર્સનલી ફિઝિકલી આવ્યા વગર કોઈ પ્રોપર્ટી પરચેસ કરી શકતા હો તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ ડુઈંગ એન ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ફોર બાઇંગ સમથિંગ ઓન મિન્ત્રા ઓર એમેઝોન ઓર સમ અધર ઈ-કોમર્સ વેબસાઇટ. એટલે એ ગવર્મેન્ટે બહુ જ સારી સુવિધા આપી છે અને એનો આપણે એનઆરઆઈ હોય, એનઆરજી હોય, એ લોકોએ જેટલો બને એટલો વધારે ઉપયોગ કરી શકાય, જેથી કરીને એમનો આવવા જવાનો સમય અને આવવા જવા માટે થતો ખર્ચ છે એ આપણે બચાવી શકાય છે. ગુજરાતની અંદર પ્રોપર્ટીનું જે વેલ્યુએશન કરાવતા હોઈએ છીએ આપણે, તો એની કોઈ લીગલ પ્રોસેસ ક્યાં તો કોઈ પ્રોપર મેથડ્સ એવું કંઈ હોય છે? એટલે પહેલાં તો આપણે એ સમજવું પડે કે કયા પર્સ્પેક્ટિવથી અથવા તો કયા કારણથી તમારે પ્રોપર્ટીનું વેલ્યુએશન કરાવવું છે. જેમ કે ઘણી વખત લોકો પ્રોપર્ટીનું વેલ્યુએશન કરાવતા હોય, એક તો એ લોકોને બેંક લોન લેવાની થતી હોય ત્યારે કરાવતા હોય. મેજોરિટી તો રીઝન એ જ હોય છે. અધર દેન દેટ કોઈને ઇન્કમ ટેક્સના પર્પઝથી વેલ્યુએશન કરાવવાનું થતું હોય છે, ઓર એલ્સ કોઈ પ્રોપર્ટીનું પાર્ટિશન થતું હોય, ફેમિલી વહેંચણી થતી હોય અથવા તો કૌટુંબિક વહેંચણી જેને કહીએ શુદ્ધ ગુજરાતીમાં, એમાં કોના હિસ્સામાં કેટલો હિસ્સો જવો જોઈએ એના માટે થઈને વેલ્યુએશન કરાવતા હોય છે. તો આ બધી જ વસ્તુઓ માટે જ્યારે પ્રોપર્ટીના વેલ્યુએશનની વાત આવે તો ગવર્મેન્ટ અપ્રૂવડ વેલ્યુઅર પાસે તમે પ્રોપર્ટી વેલ્યુએશન કરાવો તો તમારી મિલકતની જંત્રીની કિંમત અને માર્કેટ વેલ્યુ એ બેઉનો એક્ઝેક્ટ એસ્ટિમેટ તમને મળી શકે છે. અવનીશભાઈ, કોઈ પણ પ્રોપર્ટી છે ને જે એનો ઓનર છે ને એના માટે કદાચ એ એના જીવનનું પહેલું ઘર હોઈ શકે છે ખરીદવા માટેનું, અને ઓન એન એવરેજ અગર વાત કરીએ તો એક માણસ પોતાની લાઈફ સ્પેનમાં લગભગ એક જ ઘર ખરીદતો હોય છે. તો એના ઉપર જ્યારે મોર્ગેજ કરે છે કે લોન લે છે તો એવી કઈ બાબત છે કે જે એને ધ્યાન રાખવી જોઈએ? આની અંદર હું તમને છે ને એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સમજાવું અને વાત કરું. મારા જ એક ક્લાયન્ટની વાત છે. ક્લાયન્ટનું જો કે હું નામ નહીં આપું, પણ એમની ઘર માટેનું નહીં પણ એમની ઓફિસ માટે આ વસ્તુ થયેલી હતી. એમણે એક નવા પ્રોજેક્ટની અંદર એક ઓફિસ બુક કરાવેલી અને બિલ્ડર જોડેથી ડાયરેક્ટ એ ટ્રાન્ઝેક્શન કરી રહ્યા હતા. બિલ્ડરે એ ઓફિસ છે એ સમહાઉ XYZ વ્યક્તિને અગાઉ વેચવા માટે બાનાખત કરી આપેલું હતું અને એ બિલ્ડરની સાથે એમને એ વસ્તુની ચોખવટ કરવાની રહી ગઈ હતી, પણ બિલ્ડર માટે ઇન્ટરનલ પ્રોસેસ હતી કે બિલ્ડરે પોતાનો જ ઇન્ટરનલ ઓફિસનો કોઈ માણસ હશે એને વેચવા માટે અગાઉ બાનાખત કર્યું હશે. બિલ્ડર નો ડાઉટ બહુ જ સારા વ્યવસ્થિત માણસ, અને એ બાનાખત કેન્સલ કર્યા પછી જ મારા ક્લાયન્ટની ફેવરમાં દસ્તાવેજ કરવાના હતા. એ બિલ્ડરને ઇન્ટરનલી એમની ઓફિસમાં નક્કી થઈ ગયેલું હતું. સમહાવ એમને એ મારા ક્લાયન્ટને કન્વે કરવાનું રહી ગયું. ક્લાયન્ટે શું કર્યું કે પ્રોપર્ટી પરચેસ કરવાના હતા, ફ્રેશ પ્રોપર્ટી હતી, છતાં બી એમને કોઈ રિસ્ક નહોતું લેવું, એટલે એ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ મારી ઓફિસે મોકલાયા અને અમને કહ્યું કે તમે ટાઇટલ સર્ચ આપો. ટાઇટલ સર્ચ આપ્યા પછી છાપામાં જાહેર નોટિસ આપો અને પછી તમે આની અંદર આગળ દસ્તાવેજની જે કંઈ બી પ્રોસેસ હોય. નવી પ્રોપર્ટી હતી તો પણ નવી પ્રોપર્ટી હતી તો પણ એટલે બિલ્ડરના ડોક્યુમેન્ટ્સની ફાઇલ આખી મારે ત્યાં આવી, બધું વેરીફાઈ કર્યું. ટાઇટલ સર્ચ અમે લીધી, દસ્તાવેજ ઓફિસની અંદરથી જે સર્ચ લેવાની હોય એમાંથી, અને સર્ચની અંદર અમને બિલ્ડરની ઓફિસનો એક માણસ હતો જેમને એમણે સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ માટે થઈને કંઈ બાનાખત કરવું પડે એ રીતનું બાનાખત કરી આપ્યું હતું. એ અમને સર્ચની અંદર એ બાનાખત દેખાયું. અલોંગ વિથ દેટ બિલ્ડરે આ પ્રોજેક્ટ ઉપર પ્રોજેક્ટ લોન પણ લીધેલી હતી, જે નો ડાઉટ એ પ્રોજેક્ટ લોનમાં આ પ્રોપર્ટી રિલીઝ ના કરે અથવા તો આ પર્ટિક્યુલર ઓફિસનું સિંગલ NOC બેંકમાંથી ના લાવી શકે ત્યાં સુધી દસ્તાવેજ એમ બી કોઈ બિલ્ડર નથી કરતા હોતા, અને બેંક એ પ્રોપર્ટી રિલીઝ બી નથી કરતી હોતી. એ સેકન્ડ સ્ટોરી હતી. પણ જે બાનાખતની અમને ખ્યાલ પડ્યો સર્ચની અંદર, એ તરત જ અમે ક્લાયન્ટને ઇન્ટિમેટ કર્યું કે આવી રીતનું કોઈ બાનાખત નીકળ્યું છે. બિલ્ડર જોડે એક વખત બેસી અને ટેબલ પર ચર્ચા કરી લો કે આ બાનાખત શું છે અને કેવી રીતે કરવાનું છે. એમાં બિલ્ડર જોડે એમણે વાત કરી. બિલ્ડરે કહ્યું કે આ બાનાખત મારે તમારો દસ્તાવેજ થાય એ પહેલાં કેન્સલ કરવાનું જ હતું અને એમાં કોઈ ડાઉટ જ નથી. બિલ્ડર બહુ જ જેન્યુઇન અને વ્યવસ્થિત માણસ હતા, એટલે એ બાનાખત કેન્સલ કરાવડાવ્યું. એના પછી આ પ્રોપર્ટી માટેનું મારા ક્લાયન્ટને જે પેમેન્ટ કરવાનું હતું એ બધું પેમેન્ટ કરાવડાવ્યું. પેમેન્ટ કર્યા પછી જે ડાયરેક્ટ પેમેન્ટ એમને લોન આઉટસ્ટેન્ડિંગ હતી પ્રોજેક્ટ લોન આ યુનિટ પૂરતી, એમાં અમુક એસ્ક્રો અકાઉન્ટમાં પૈસા જમા કરાવડાયા, એનું બિલ્ડરે કરાવડાયા. અને એના પછી બેંકનું NOC આવ્યું. આમનું જૂનું બાનાખત જે હતું એ કેન્સલ થયું. એ બાનાખત કેન્સલ થયા પછી અમે દસ્તાવેજ કર્યો. એટલે ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ વખત બિલ્ડર આટલા બધા સ્કીમ એકસાથે કરતા હોય, આટલા બધા યુનિટના દસ્તાવેજ એકસાથે કરતા હોય,
તો કોઈ વખત આવી નાની વસ્તુ છે એ ફ્રોમ ધી બિલ્ડર્સ પર્સપેક્ટિવ ધ્યાન બહાર જતી રહેતી હોય છે, તો એ જ્યારે સર્ચ લો ત્યારે ખ્યાલ આવે છે. એટલે આ બધી વસ્તુઓ છે એ મોર્ગેજ રિલેટેડ હોય કે ડબલ બાનાખત રિલેટેડ હોય, એકવાર ટાઇટલની ચકાસણી પ્રોપર વેમાં થતી હોય તો આ બધી કોમ્પ્લેક્સિટીઝ છે તમે અવોઇડ કરી શકો છો. દેટ્સ ટ્રુ. એટલે મોર્ગેજ કરતાં પહેલાં પણ આ બધા વસ્તુ કરવી જોઈએ ને બિલકુલ નવી પ્રોપર્ટીમાં પણ આ સ્ટેપ્સ લેવા જોઈએ. કરેક્ટ. અને એમાં પણ થયું એવું કે મારા ક્લાયન્ટ છે એમને પણ પોતે બેંકમાંથી લોન લેવાની હતી, એટલે કદાચ જો આ સર્ચ ના લીધી હોત તો કદાચ જૂનું બાનાખત છે એ લોન લેવાના સમય પર નીકળી આવ્યું હોત અને ત્યારે તમારા બિલ્ડર પાસે જઈને કેન્સલ કરાવડાવવું પડ્યું હોત. પણ આ રીતે કર્યું તો અમારા ક્લાયન્ટને ઘણું ખરું ટાઈમની અંદર અમે બચત કરી શક્યા. પ્રોપર્ટીની અંદર ઘણા બધા ડિસ્પ્યુટ થતા હોય છે, પણ એક્ઝામ્પલ વાત કરું તો ડિલે ઇન પોઝિશન કે પછી બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ હોય, તો આવા ઇશ્યુઝને હેન્ડલ કઈ રીતે કરાય, ક્યાં તો એનું લીગલ વે શું છે? બહુ જ બધા પરમ્યુટેશન અને કોમ્બિનેશન આ એક પ્રશ્ન માટે કામ કરતા હોય છે. એટલે ટૂંકમાં આનો જવાબ આપવો વુડ નોટ બી ઇવન કરેક્ટ મેનર ઓફ પુટિંગ ઇટ ફોરવર્ડ, પણ હું તમને થોડું બ્રીફમાં ખાલી સમજાવું તો ડિલે ઇન પોઝેશન હોય તો એ પોઝેશન ઓલવેઝ મોટાભાગનું પ્રમોટર કે ડેવલપર તરફનું જ હોય છે. એને ટેકલ કરવા માટે થઈ અને કદાચ ડિસ્પ્યુટ છે એ સમજાવટથી પતતો નથી, તો દેન દેર ઇઝ ઓલવેઝ કમ્પ્લેન ટુ બી ફાઇલ્ડ બિફોર રેરા. બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ છે એ બેઉ પક્ષકારો તરફથી થઈ શકે છે, કસ્ટમર તરફે બી થઈ શકે છે અને પ્રમોટર કે ડેવલપર તરફે બી થઈ શકે છે. બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ છે એ કઈ રીતનો, કઈ ટાઈપનો કોન્ટ્રાક્ટ હતો, કઈ ટાઈપનું બાનાખત હતું, એટલે આઈ થિંક બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ અથવા તો બ્રીચ ઓફ અગ્રીમેન્ટ ઓર બ્રીચ ઓફ કન્ડિશન્સ ઓફ બાનાખત એને સ્પેસિફિકલી કઈ વસ્તુ અને કઈ ટાઈપનો બ્રીચ થાય છે એના સાથે લિંક કરીએ. એટલે એ કઈ પ્રોબ્લેમ એક્ઝેક્ટલી છે એના પ્રમાણે સોલ્યુશન હોઈ શકે. આ પેલું શુદ્ધ દેશી ભાષામાં કહીએ તો તમને જ્યાં દુખાવો થતો હોય એની દવા લેવી જોઈએ એના ટાઈપનું છે, એટલે એ એની સાથે આપણે કોરિલેટ કરી શકાય. આપણે જે વાત કરી કે બ્રીચ વાળી વસ્તુમાં ડિફાઇન કરવું પડે કે કોણ બ્રીચ કરે છે, શું ઇશ્યુઝ છે, તો અગર હું એવું કહું કે ડેવલપર કે પ્રમોટર તરફથી બ્રીચ છે તો બાયર કઈ રીતે પ્રોટેક્ટેડ છે આખા સિનારીઓની અંદર? એની અંદર પણ સેમ વસ્તુ છે કે કઈ ટાઈપનો ડિફોલ્ટ થાય છે. ટાઈમલાઇન્સમાં ડિફોલ્ટ કરે છે, પેન્ડિંગ ઓવર પોઝેશનમાં ડિફોલ્ટ કરે છે, કન્સ્ટ્રક્શન ક્વોલિટીમાં ડિફોલ્ટ કરે છે, કમિટેડ છે અને ડિલિવર નથી એવું ડિફોલ્ટ કરે છે. તો આ બધા જ સિનારીઓની અંદર બાયરના પ્રોટેક્શનમાં બાયર કેન ઓલવેઝ રન ટુ અ રેરા કોર્ટ, file a complaint with the grievances that they have against the promoter in the project which they have booked an apartment or a unit or an office. અને પછી એ એઝ પર રેરા એક્ટ, એઝ પર તમારા બાનાખતના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, એઝ પર તમારું બ્રોશર શું કમિટેડ છે, શું અનડિલિવર્ડ છે, શું પેન્ડિંગ છે, એની કમ્પ્લેન ફાઇલ કર્યા પછી રેરા એનું પ્રોપરલી ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ઓર્ડર પાસ કરી અને કસ્ટમરને બેનિફિટ થાય એ રીતના ઓર્ડર્સ પાસ કરતા હોય છે. ઓકે, હવે ઇન કેસ જે પણ રિઝોલ્યુશન રેરા તરફથી આવી, ઇટ માઇટ બી ઇન ફેવર ઓફ બાયર ઓર ઇટ માઇટ બી ઇન ફેવર ઓફ પ્રમોટર ઓર ડેવલપર. માની લો કે આઈધર ઓફ પાર્ટીને દે આર નોટ હેપી વિથ ધ જજમેન્ટ, તો એના પછી કોઈ નેક્સ્ટ સ્ટેપ લઈ શકે છે? ચોક્કસ. અત્યારે જે રેરાની આપણે વાત કરી રહ્યા છીએ એ રેરાની ઓથોરિટી કહેવાય, ઇઝ એન એડ્યુડિકેટિંગ ઓથોરિટી. એડ્યુડિકેટિંગ ઓથોરિટીની ઉપર એક ટ્રાઇબ્યુનલ બેસે છે વિચ ઇઝ કોલ્ડ એન એપેલેટ ટ્રાઇબ્યુનલ. એટલે રેરાનો એડ્યુડિકેટિંગ ઓથોરિટીનો ઓર્ડર છે એને તમે 60 દિવસની અંદર ફ્રોમ ધી ડેટ ઓફ ઓર્ડર યુ કેન ફાઇલ એન અપીલ વિથ ધી ટ્રાઇબ્યુનલ. ટ્રાઇબ્યુનલનું જે જજમેન્ટ આવે છે કે ઓર્ડર આવે છે એમાં પણ તમે જો નાખુશ છો યુ કેન ઓલવેઝ ગો ટુ અ હાઈકોર્ટ, અને હાઈકોર્ટમાંથી પછી ઉપર તમે સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકો. ત્યાં પણ આખી ચેનલ છે. આખી ચેનલ છે. ઘણા બધા નવા પ્રોજેક્ટની અંદર ડેવલપર જે કમિટ કરે છે અને પછી ફાઇનલી જે ડિલિવર કરે છે એમાં ક્યારેક ગેપ જોવા મળતો હોય છે, તો આવા જે ઇશ્યુઝ છે એને રિઝોલ્વ કઈ રીતે કરાય? આ બાબતે પણ હું છે ને તમને એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સંભળાવું. મારા એક ક્લાયન્ટ હતા, એમને એમના બ્રોશરની અંદર લગભગ 10 એમ્યુનિટીઝ આપવાની છે એવું એમણે લખ્યું હતું. જે બ્રોશર જોવા બદલ અથવા તો જે બ્રોશર જોયા પછી જ આપણે એઝ અ કસ્ટમર એ સ્કીમની અંદર ફ્લેટ અથવા તો ઓફિસ બુક કરાવતા હોઈએ છીએ, કારણ કે ત્યારે તો હજી સ્કીમ અંડર કન્સ્ટ્રક્શન હોય છે. એ 10 એમ્યુનિટીઝ છે એ અમુક એક લેવલની લખેલી હતી કે અમુક ગુણવત્તાવાળી લખેલી હતી. પ્રોજેક્ટ પૂરો થયો ત્યાં સુધીમાં એ 10માંથી એમણે જે એમ્યુનિટીઝ આપવાની હતી એ 10ના બદલે 8 એમ્યુનિટીઝ કરી કાઢી. That is the gap. That is a gap. Yes. Now there is a gap between delivery and commitment. Yes. You committed 3 years ago about something. Delivery you are doing only after 3 years.
તો એ જે બે વસ્તુઓ એમણે એમના બ્રોશરમાંથી માઇનસ કરી એટ ધ ટાઈમ ઓફ હેન્ડિંગ ઓવર ધી પોઝેશન ઓફ ધી યુનિટ્સ ટુ ધી કસ્ટમર્સ, તો એમાં એમણે એમની જાતે જે વસ્તુ કરી, પણ એમાં એમણે ફાયદો એ કરી આપ્યો કસ્ટમરોને કે 8 વસ્તુઓ આપીને એવી મજબૂત અને હાઈ ક્વોલિટી અને હાઈ ક્લાસ ગ્રેડની આપી કે જેની ક્વોલિટી બીજે કશે તમે મેચ ના કરી શકો, એટલી પ્રીમિયમ અને અલ્ટ્રા લક્ઝરિયસ ક્વોલિટીની વસ્તુઓ આપી એમણે. છતાં પણ અમુક કસ્ટમર હતા જે લોકોને એ વસ્તુથી ડિસસેટિસ્ફેક્શન હતું. એમણે રેરાની અંદર બિલ્ડર સામે કમ્પ્લેન કરી. રેરાની અંદર જ્યારે કેસ ચાલવા પર આવ્યો ત્યારે એ કેસની અંદર એવું થયું કે બિલ્ડરે જે કંઈ પણ એમ્યુનિટીઝ 8 એમ્યુનિટીઝ આપી હતી 10ના બદલે એ 8 એમ્યુનિટીઝના પરચેઝના એમના બિલ અને વાઉચર્સને ઇન્વોઇસીસ મૂક્યા અને એનું આખું કઈ બ્રાન્ડની વસ્તુઓ વાપરી છે એ બધી જ વસ્તુઓ મૂકી. તો ત્યારે ખબર પડ્યો કે એ 8 એમ્યુનિટીઝ આપી પણ એ સૌથી ઉત્તમ કક્ષાની એમ્યુનિટીઝ આપી. આ એક સરસ અપ્રોચ છે, એક પ્રેક્ટિકલ અપ્રોચ છે. ઇટ ઇઝ નોટ લાઈક બાયર ફોકસ્ડ, ઇટ ઇઝ લાઈક જે વેલ્યુ ડેવલપરે સ્પેન્ડ કરી છે તો એને પણ કન્સિડરેશન મળવું જોઈએ. તો આઈ રિયલી લાઇક ઇટ અને આઈ રિયલી એપ્રિશિએટ ધીસ અપ્રોચ. બટ હવે મારો એક નેક્સ્ટ ક્વેશ્ચન છે કે માની લો કે એને એક્સ પ્રોડક્ટ ડિલિવર કરવાની હતી, એના કરતાં એને બેટર પ્રોડક્ટ ડિલિવર કરી. ઓકે, ઇન દેટ સિનારીઓ માઇટ બી ઇટ વિલ અફેક્ટ ધ મેન્ટેનન્સ કોસ્ટ. કરેક્ટ. તો આ વખતે શું ઇશ્યુઝ નહીં ફેસ થાય? એટલે હાયર ક્વોલિટીની વસ્તુઓ તમે વાપરો છો તમારી સ્કીમની અંદર, તો એનું મેન્ટેનન્સ બાય ડિફોલ્ટ બટ નેચરલ છે કે થોડું વધારે આવવાનું છે. એ જ્યારે વધારે મેન્ટેનન્સ આવશે ભોગવવાનું પણ એઝ અ કસ્ટમર આપણે જ આવશે. અગર આપણે એમાં ફ્લેટમાં, ઓફિસમાં કે કોઈ પણ સોસાયટીની અંદર હોઈએ તો એ ખર્ચો બધા જ જે રેસિડેન્ટ્સ છે એ લોકોએ બેર કરવાનો હોય છે. હવે એઝ પર રેરા એક્ટ આની અંદર એવું છે પ્રોવિઝન કે બીયુ પરમિશન એટલે કે બાંધકામ વપરાશનો દાખલો આવ્યાથી 3 વર્ષની અંદર અથવા તો 3 વર્ષ સુધી એ પ્રોજેક્ટનું મેન્ટેનન્સ છે એ બિલ્ડરે કરવાનું હોય છે. ઘણી ખરી સોસાયટીઓ આપણે ગુજરાતની અંદર એવી છે કે જે લોકોને બિલ્ડરને રજૂઆત કરી, લેખિતમાં રજૂઆત કરી અને સોસાયટીનું મેન્ટેનન્સ હોય છે એ પોતાના હાથમાં લઈ લીધું હોય છે અથવા તો પોતાના નેતૃત્વ હેઠળ એ જ મેમ્બરો કરતા હોય છે. જ્યારે આવા કિસ્સાઓ હોય ત્યારે મેન્ટેનન્સનો શું ખર્ચો આવે છે, કોણે મેન્ટેન કરવાનું, કેવી રીતે કરવાનું, જો સામે ચાલીને આપણે મેન્ટેનન્સ લઈ લીધેલું હોય બિલ્ડર જોડેથી, આપણને એવું હોય કે બિલ્ડર મેન્ટેન કરે છે એના કરતાં આપણે વધારે સારી રીતે મેન્ટેન કરી શકાય, તો પછી એવા કિસ્સાઓની અંદર મેન્ટેનન્સનો જે કંઈ પણ ખર્ચ આવે એ સોસાયટીએ જ બેર કરવાનો હોય છે ને એમને જ ભોગવવાનો હોય છે. પછી એની અંદર તમારે જે કંઈ બી ડિસ્પ્યુટ્સ હોય તો એ નોર્મલી તમારા ઇન્ટરનલ ડિસ્પ્યુટ્સ તરીકે ગણાય, એ બિલ્ડર સામેનો ડિસ્પ્યુટ ના કહી શકાય. તો આ હતી રિયલ એસ્ટેટના લીગલ ફ્રેમવર્ક વિશેની થોડીક વાતો. જો તમને આ ટોપિક વિશે કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ચાલો હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.